કાનુડો સુજાણે મારી કાનુડો સુજાણે મારી પ્રીત કાનુડો સુજાણે મારી પ્રીત કાનુડો સુજાણે મારી વાયોને વાડ તુમારા દેવીઓને વાડ તુમારા રે કાનુડો સુજાણે મારી પ્રીત સુજાણે
લખાયના જુદા જુદા લેખ લખાયા એ જુદા જુદા લેખ એ દુની રે છત્ર અને બીજો હારાવે ખાય બીજો હારાવે કર્મનો સંગાતી કર્મનો સંગાતી એક રે પથ્થરના દોનો ટુકડા અને લખાયા જુદા એક રે એક રે પ્રભુજીની અને બીજો બીજો કર્મનો કર્મનો સંગાતી રાજા ભરભરી કોઈ એને છોડી દે દીધા ઘરમાં પેલા પેલા એવું ફરમાઈશ આવી છે